जय श्री कृष्ण बाळ मित्रों, नीलमाधव स्कूल में तमारू स्वागत है। आज આપણે ધોરણ 3 વિષય ગણિત એમાં પ્રકરણ નંબર 1 ક્યાંથી જોવું તે ભણવાનું છે। આગળના વિડીયોમાં આપણે 1 થી 8 પ્રશ્ન ભણી ગયા છીએ। આજે આપણે 9મા પ્રશ્નથી શરૂઆત કરવાની છે। ચલો બાળ મિત્રો, બધા મારી સાથે આઈ બુક કાઢશે અને મારી સાથે પ્રશ્ન નંબર 9 જે આપણને એવું કીધું છે કે બિંદુઓની ગોઠવણીના આ આકારો જેવા બીજા આકારો બનાવો, તો એવા આકારો આપણે અહીંયા નીચે બનાવવાના છે। પતંગ આપ્યો છે, પાંદ આપ્યું છે અને ફૂલ આપ્યું છે, તો એ આપણે બિંદુઓની ગોઠવણી કરીને નીચેની ખાલી જગ્યામાં આપણે દોરવાનું છે। તો બધા બાળ મિત્રો મારી સાથે દોરશે। ચલો દોરો। અહીંયાથી આવી રીતે 3 ટપકા લેવાના, અહીંયાથી આવી રીતે લેવાના। અહીંયા ઊભા કેટલા છે? 1 2 3 4 5, તો 1 2 3 4 ને 5। પછી અહીંયાથી આમ ને અહીંયાથી આમ, પછી અહીંયાથી આમ। આ થઈ ગયો પતંગ। ચલો દોર્યો બધા બાળ મિત્રોએ પતંગ। ચલો ત્યારબાદ આપણે પાન દોરવાનું છે। તો પાનમાં ઊભી લાઈનમાં કેટલા ટપકા છે? 1 2 3 4 ને 5, તો અહીંયા આપણે લેવાના 1 2 3 4 ને 5, 1 2 3 4 5, 5 ટપકા લેવાના। પછી અહીંયાથી આમ પાંદડું આપણે બનાવવાનું છે। ચલો બધા બાળ મિત્રો મારી સાથે બનાવશે। આવી રીતે પાંદડું બનાવવાનું છે। ત્યારબાદ આપણને એક ફૂલ દોરેલું આપ્યું છે, એ તમારી જાતે તમારે ફૂલ બનાવવાનું છે। આવી રીતે આવડશે ને બાળ મિત્રો? ચલો ત્યારબાદ છે પ્રશ્ન નંબર 10, આપેલી રંગોળી જોઈ તેના જેવી બીજી રંગોળી બનાવો। એટલે તમને જે આ રંગોળી આપી છે એવી સેમ રંગોળી તમારે અહીંયા દોરવાની છે। તો એ આપણે દોરીશું। ચલો દોરો। સૌ પ્રથમ આવી રીતે કરીને પછી અહીંયાથી આમ કરી દેવાનું। અહીંયાથી આમ, અહીંયાથી આમ। ચલો આવડે ને બાળ મિત્રો આ રીતે તમને દોરતા? ચલો એના પછીની પણ આપણને દોરવાની કીધી છે, તો એવી આપણે સામે દોરવાની છે। તો સૌ પ્રથમ અહીંયાથી ગણવાના ટપકા 1 2 3, તો અહીંયાથી 1 2 3 લેવાના। ત્રણ લેવાના છે, ઊભા અને આડા લીધા। ત્યારબાદ અહીંયાથી ગણવાના 1 2 3 4 5 6 7 8 9, 1 2 3 4 5 6 7 8 9, અહીંયા સીધું અહીંયા સુધી આવી જશે। પછી અહીંયાથી આ 3 ટપકાનું આવી રીતે કરવાનું જ છે, એક ચોરસ। ચલો આ રીતે ટપકા ગણીને તમારે આ રીતે દોરવાનું છે। હવે અહીંયા આ બાજુ કેટલા ટપકા છે? 1 2 3 4 5, 1 2 3 4 ને 5, 5મા ટપકે દોરવાનું 3 ટપકાનું આવી રીતે। પછી અહીંયા કેટલા લેવાના? 1 2 3 4 5 6 7 8 ને 9, 9 ટપકા સુધીનું દોરી દેવાનું। ત્યારબાદ અહીંયાથી આમ 3। ચલો આટલું થઈ ગયું।
અહીંયા આ લાઈન આવશે, કેમ ઉપરની આ લાઈન અડાડવાની છે આપણે બાળમિત્રો, આ લાઈન. ચલો હવે આ લાઈન આપણે અહીંયા આમ અડાડી દેવાની, આ અહીંયા અડાડી દેવાની. થઈ ગયું. પછી આ અહીંયાથી આમ, અહીંયાથી આમ, અહીંયાથી આમ ને અહીંયાથી આમ. પછી અહીંયાથી આમ ત્રિકોણ બનાવવાનું. અહીંયાથી આમ. આવી રીતે બાળમિત્રો તમારે બિંદુઓને ગણીને એની ગોઠવણી કરીને પછી રંગોળી બનાવવાની છે. ચલો આવડશે ને આ રીતે. ત્યારબાદ પ્રશ્ન નંબર 11 એ આપણે આવતા વિડીયોમાં કરીશું. જય શ્રી